નમસ્તે મિત્રો, આજનો જે ટોપિક છે તે અત્યાર સુધીના આપણા જેટલા પણ ટોપિક છે તેનાથી થોડોક અલગ છે. અલગ એટલા માટે કે આપણે અત્યાર સુધી મોબાઈલના રિલેટેડ અથવા કમ્પ્યુટરના રિલેટેડ વિડીયોઝ મૂકીએ છીએ, પરંતુ આજનો જે ટોપિક છે એટલે કે જે તમે થંબનેલ જોઈને સમજી જ ગયા હશો કે અત્યારે દિવાળી નજીક આવી રહી છે, તો ઘણી બધી આપણે શોપિંગ પણ કરીએ છીએ. પણ હું ઓનલાઈન એક રીલ્સ જોતો હતો ને એ સમય દરમિયાન મેં એડ જોઈ, તો એડ ઉપરથી હું આ જે દીવા જે છે તો એ દીવા પરચેસ કરું છું તો 400-900 રૂપિયાના સુધીના મને દીવા ઓનલાઈન મને મળતા હતા. તો મેં એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, તો એ બધાની અંદર જઈને સર્ચ કર્યું તો મને 110-129 રૂપિયા સુધીમાં મને આ દીવા મળી ગયા છે. તો એની અંદર બતાવે છે કે એ દીવો આપણે સળગાવીએ છીએ તો એ જે 3D રિફ્લેક્શન છે એ આપણને ડિઝાઇન સ્વરૂપમાં જોવા મળે છે, અને રંગોળી આપણે કરી હોય ને રંગોળીના વચ્ચોવચ્ચ આપણે એ મૂક્યો હોય દીવો એવું દેખાય છે. અને ખરેખર આ પ્રોડક્ટ એ રીતે ઉપયોગ થાય છે કે નહીં, એટલે કે એ રીતે વર્ક કરે છે કે નહીં, તે આપણે જાણવા માટે આ પ્રોડક્ટને આપણે મંગાવીએ છીએ, અને એ મંગાવ્યા બાદ એનું પ્રેક્ટિકલ પણ આપણે કરીશું કે ખરેખર આ જે ઓનલાઈન એડમાં બતાવવામાં આવે છે તો તે પ્રમાણે વર્ક કરે છે કે કેમ. તો મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા હું આપને વિનંતી કરીશ કે જો આપે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મિત્રો, આપણે જે પ્રોડક્ટ મંગાવી હતી તે આપણી પાસે આવી ગઈ છે. હવે તેનું આપણે અનબોક્સિંગ કરી લઈએ. ઓકે, તો એની અંદરથી પણ એક ડબ્બો નીકળ્યો છે અને આપણે આને ઓપન કરીને જોઈ લઈએ. આ છે સ્પ્રિંગ છે જે દીવાની વચ્ચે લગાડવામાં આવશે, અને અહીંયા આપણી પાસે 12 દીવા છે, એટલે કે 3 આપણે આવશે. એની અંદર આપણે દાખલા તરીકે આ 3 છે તો 3 રંગના એમ 4 બલ્કમાં આવશે. તો એવી રીતે અલગ અલગ દીવા છે. એમાંથી આપણે કેવી રીતે ફિટ કરવાનું છે તે આપણે સમજી લઈએ, અને આગળ આ દીવા એ પ્રમાણે વર્ક કરે છે કે કેમ તે આપણે જોઈ લઈએ. આની અંદર એક દિવેટો પણ આવેલી છે કે જે આપણે આ સ્પ્રિંગની વચ્ચે લગાડવાની છે, તો તે આપણે અહીંયા ચેક કરી લઈશું કેવા પ્રકારની છે. આ તમે અહીંયા જોઈ શકો છો કે આ એક આમ નોર્મલ દિવેટ ટાઈપ છે, અને એની આ જે સ્પ્રિંગ છે તો સ્પ્રિંગની વચ્ચે આપણે લગાડવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો. તો અહીંયા આ દિવેટ આટલી થોડીક બહાર રાખવાની છે, અને અહીંયાથી આપણે કોઈ પણ એક દીવો લઈ લઈએ છીએ. એની અંદર તમે જોઈ શકો છો કે આ ફક્ત આ જે સ્પ્રિંગ છે એને ફક્ત અહીંયા લગાડી દેવાની છે બસ, અને આને આમ નીચે રાખવાની છે. અહીંયા તમે તેલનો દીવો કરો અથવા ઘીનો દીવો કરો, પણ અહીંયા તમારે અહીંયા આ રીતે લગાડી લેવાની છે. ત્યારબાદ તમારે આની ઉપર તેલ અથવા ઘી નાખવાનું છે. તો ચાલો આપણે તેલ અને ઘી નાખી અને આને પ્રગટાવીએ તો તે પ્રમાણે વર્ક કરે છે કે કેમ તે આપણે જાણીએ. મિત્રો, આપણે આ દીવાની અંદર તેલ નાખી દીધું છે. હવે ખાસ આપણે ઘણા લોકો ઘી નાખતા હોય છે, પણ ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ કરશો તેના રિફ્લેક્શન અલગથી વધારે આવશે. અને તેલની સાથે થોડુંક એની અંદર પાણી નાખવાનું છે, બહુ બધું નથી નાખવાનું, પણ થોડુંક પાણી તમારે અંદર નાખવાનું છે. ત્યારબાદ આને પ્રગટાવવાનો છે. હવે આપણે લાઇટ ઓફ કરીને જોઈએ કે આનું રિફ્લેક્શન પડે છે કે કેમ. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા આનું રિફ્લેક્શન પડી રહ્યું છે. આનું ડિઝાઇન બેકગ્રાઉન્ડ છે, એટલે આપણે આને બીજી જગ્યાએ લઈ જઈ અને આનો ટેસ્ટ કરીએ કે આનું રિફ્લેક્શન પડે છે કે કેમ. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આ દીવાનું જે રિફ્લેક્શન છે તે તમને અહીંયા જોવા મળી રહ્યું છે, એટલે કે પ્રોપર વિડીયોની અંદર જે પ્રમાણે બતાવ્યું હતું તે પ્રમાણે આપણે અહીંયા રિવ્યૂ કર્યો છે વિડીયોને, અને એ પ્રમાણે પ્રોડક્ટ મંગાવી છે, અને તે પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, તમે અહીંયા સાઈડમાંથી પણ જોઈ શકો છો કે આ વિડીયોના રિફ્લેક્શન અહીંયા કેટલા સરસ દેખાઈ રહ્યા છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે ચાઇનીઝ પ્રોડક્ટ ન ખરીદવી જોઈએ, અને હું પણ એવું કહું છું કે ચાઇનીઝ પ્રોડક્ટ ન ખરીદવી જોઈએ, પણ આપણે એકવાર અનુભવ કરવો ખૂબ જરૂરી છે, કારણ કે ઘણીવાર માર્કેટની અંદર બતાવે છે અલગ અને એ પ્રમાણે વર્ક નથી કરતું હોતું. તો આ વર્ક કરે છે કે કેમ તે અહીંયા જોવા મળી રહ્યું છે. તે એકવાર તમે આનો ઉપયોગ કરી અને તમે જોઈ શકો છો, અને તમારે
આ પ્રોડક્ટ તમે લાવશો તો એનાથી તમારે રંગોળી પણ કરવાની નહીં જરૂર પડે અને એકદમ સરસ રીતે આના રિફ્લેક્શન તમને મળશે. અને તમારી પાસે જો અલગ અલગ રંગના તમે જો દીવડા તમે મૂકો છો તો એનું રિફ્લેક્શન પણ તમને અલગ આવી રીતે તમને જોવા મળશે. અગાઉ વિડીયોમાં જોયું હતું કે આપણે દીવો સળગાવીએ છીએ અને એના રિફ્લેક્શનથી એક ડિઝાઇન બને છે, તો આપણે એનું પ્રેક્ટિકલ કરીને પણ જોયું, તો એની અંદર પણ સેમ એવી ડિઝાઇન બને છે. હા, અગાઉ આપણે જે વિડીયો જોયો એની અંદર થોડીક મોટી ડિઝાઇન બનતી હતી, પરંતુ આની અંદર નાની ડિઝાઇન બને છે પણ વર્ક કરે છે. અને આ જે દીવા છે એ તમારે પરચેસ કરવા છે તો તમને ઓનલાઈન એ એમેઝોનની જે લિંક છે એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જે મેં ખરીદીને આજે પ્રેક્ટિકલ કરીને બતાવ્યું છે. બાકી ઘણી બધી એવી વેબસાઇટ છે કે ઘણી બધી કંપનીની એવી પ્રોડક્ટ છે કે જેની અંદર આ બધા દીવા મળે છે, પણ આ જે મેં પ્રેક્ટિકલ કર્યું છે તે દીવાની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તેના ઉપરથી તમે ક્લિક કરી અને ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. અથવા તો તમે ઓનલાઈન અવેલેબલ ન હોય, કરંટ અવેલેબલ ન હોય ને તમે મંગાવવા માંગો છો તો તમે ગૂગલની અંદર તમે સર્ચ કરી શકો છો 3D દીપક વોટેવર, તો એનો તમે ઉપયોગ કરશો તો એમાંથી પણ તમને ઘણી બધી વેબસાઇટ મળી જશે. એમાં ખાસ કરીને બીજી ફ્રોડ વેબસાઇટ પણ છે, પણ એનો આપણે ઉપયોગ નથી કરવાનો. આપણે ઉપયોગ કરવાનો છે એમેઝોન અને ફ્લિપકાર્ટ, એ બંનેમાંથી કોઈ પણ એક વેબસાઇટ ઉપરથી તમે પ્રોડક્ટ મંગાવી શકો છો. મિત્રો, આશા છે કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી અને અલગ લાગ્યો હશે. આપને જો આ વિડીયો ઉપયોગી અને અલગ લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અને હા, આપ જો આ ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે. તો ચાલો મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં.